हेलो दोस्तों, मारू नाम संदीप पटेल, मौनी अंकुर स्कूल अने ग्रुप कोचिंग क्लासेस में आप सौनु स्वागत है। आजे आपणे धोरण 12 चैप्टर नंबर 3 इलेक्ट्रोकेमिस्ट्री विद्युत रसायण चैप्टर स्टार्ट करीए छे। चैप्टर नो मेन गोल शू छे, नाम में ज गोल छुपायेलो छे, इलेक्ट्रोकेमिस्ट्री એટલે રસાયણ વિજ્ઞાનની એવી શાખા કે જેમાં વિદ્યુત રસાયણ વિશે ભણવાનું હોય એને કહેવાય ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી। ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં આપણે મુખ્ય બે તબક્કા ભણશું, એક રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ અને બીજું વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ। મિત્રો, કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ આપમેળે થતી હોય, આ આપમેળે થતી રાસાયણિક પ્રક્રિયા દરમિયાન રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરશું અને એ જે ઉર્જા પ્રાપ્ત થાય એના દ્વારા જે રાસાયણિક પ્રક્રિયા આપમેળે થતી નથી એ રાસાયણિક પ્રક્રિયા કરવા માટે આપણે વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરશું। ओके, तो मुख्य बे कंसेप्ट छे आ चेप्टर में, एक आपमेळे थती रासायणिक प्रक्रिया दरमियान रासायणिक ऊर्जा विद्युत ऊर्जा में रूपांतरण करूँ अने सेकेंड आ विद्युत ऊर्जा वडे जे प्रक्रिया आपमेळे न थती होय तेने करवी। ओके, तो कंसेप्ट में पहेलम पहेला आपणे भणीए छे विद्युत रासायणिक कोष, इलेक्ट्रोकेमिकल सेल। मित्रों, आ कोषनो सिद्धांत शू है? तो आ कोषनो सिद्धांत एवो छे के आपमेळे थती रासायणिक प्रक्रिया दरमियान उत्पन्न थती रासायणिक ऊर्जानु विद्युत ऊर्जा में रूपांतरण। बराबर, ઇલેક્ટ્રોકેમિકલ સેલનો સિદ્ધાંત છે રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ। ઓકે, વિદ્યુત રાસાયણિક કોષની રચના કેવી હોય, કઈ રીતે તે બને? બરાબર છે, આપણે અહીંયા એક ખાસ પ્રકારનો વિદ્યુત રાસાયણિક કોષ લઉં છું અને એ પર્ટિક્યુલર એનું નામ છે ડેનિયલ કોષ। બરાબર છે, અને ડેનિયલ કોષમાં પણ હું એક શબ્દ એડ કરું છું, સ્ટાન્ડર્ડ ડેનિયલ સેલ, પ્રમાણિત ડેનિયલ કોષ। એકચ્યુઅલી પ્રમાણિત કોષ ક્યારે બનશે ખાસ યાદ રાખજો, કન્ડિશન ઉપર આધાર રાખશે। તમે જે કંઈ પણ કોષની રચના કરો એ દરમિયાન તાપમાન 25 ડિગ્રી સેલ્સિયસ વાપરવાનું, વપરાતા દ્રાવણ હોય એ દ્રાવણની સાંદ્રતા 1 મોલર લેવાની અને જો કોઈ વાયુ વાપરવામાં આવે તો વાયુનું દબાણ 1 બાર લેવાનું। ધીમે ધીમે બધી જ ખબર પડી જશે, શરૂઆત હું પ્રમાણિત ડેનિયલ કોષથી કરું છું। પ્રમાણિત ડેનિયલ કોષ બનાવવા માટે હું અહીંયા 2 અલગ અલગ પાત્ર વાપરું છું, એક પાત્ર એ છે બીજું એક પાત્ર લઉં છું એ પાત્ર બી છે, પાત્ર એમાં 1 મોલર 1 મોલર સાંદ્રતા ધરાવતું ઝીંક સલ્ફેટનું જલીય દ્રાવણ ભરું છું। પાત્ર બીમાં 1 મોલર સાંદ્રતા ધરાવતું કોપર સલ્ફેટનું જલીય દ્રાવણ ભરું છું। બરાબર છે, ત્યારબાદ પાત્ર એમાં 1 મોલર સાંદ્રતા ધરાવતા ઝીંક સલ્ફેટના જલીય દ્રાવણમાં ઝીંક ધાતુનો ચોક્કસ વજન કરેલો સળિયો
द्रावण में एवी रीते डूबाड़ू छू जेथी करीने ते पात्र में तळिये अटके नहीं। आ जिंक धातु नो चौक्स वजन करेलो सळियो छे। त्यार बाद पात्र बे मा कॉपर धातु नो चौक्स वजन करेलो सळियो हूँ डूबाड़ू छू। बराबर छे, याद रखो बे पात्र छे। पात्र एक में एक मोलर जिंक सल्फेट नो जलीय द्रावण अने चौक्स वजन करेलो जिंक धातु नो सळियो डूबाड़ेलो छे। पात्र बी में एक मोलर कॉपर सल्फेट नो जलीय द्रावण छे अने एमां चौक्स वजन करेलो कॉपर धातु नो सळियो डूबाड़ेलो छे। त्यार बाद आ बने धातु ना सळिया ने कॉपर ना तार वड़े गैल्वेनोमीटर के एमीटर मार्फते एक बीजा ने जोड़वामां आवे छे। कॉपर नो तार छे, जी ए गैल्वेनोमीटर छे, बराबर छे। आजी रचना छे, हजी कोष ने विद्युतीय रीते तटस्थ राखवा माटे हजी एक रचना अहीं यू आकार नी काच नी नळी होय छे जेमां योग्य क्षार नु द्रावण भरेलू होय छे अने तेना बन्ने छेड़ा कॉटन के ग्लास वूल थी ढाकेला होय छे अने एने आवी रीते ऊंधी करी बन्ने पात्र में एक एक छेड़ो डूबे तेवी रीते मुकवामां आवे छे। आ जे रचना छे एने सॉल्ट ब्रिज अथवा एने कहेवाय क्षार सेतु। क्षार सेतु आ आखी रचना थी, बराबर छे। कई रीते डेनियल कोष प्रमाणित डेनियल कोष बने तेनी वात करी आपणे, पछी कई रीते वर्क करे कोनू कयुं काम छे आपणे हमणां जोईए, बराबर छे। जो पहला रचना बे पात्र लेवाना, पात्र एक में एक मोलर जिंक सल्फेट नुं जलीय द्रावण अने चौक्स वजन करेलो जिंक धातु नो सळियो पात्र में तळिये अड़े नहीं ते रीते डूबाड़वानो। पात्र बी में एक मोलर कॉपर सल्फेट नुं जलीय द्रावण कॉपर धातु नो सळियो चौक्स वजन करेलो तळिये अड़े नहीं एवी रीते डूबाड़ो। त्यारबाद बंने धातुना सळिया ने कॉपरना तार वड़े गैल्वेनोमीटर मार्फते जोड़ाण आपेलू छे अने त्यारबाद आ बंने पात्र एकबीजाना बंने पात्रना द्रावणों एकबीजाना संपर्क में रहे एटला माटे आ यू आकारनी काचनी नळी में योग्य क्षारनुं द्रावण भरेलू छे ई मुकेल छे एने कहेवाय क्षार सेतु। ओके ओके, त्यारबाद मित्रों हवे आ कोष बनी गयो। कोष बन्या पछी अमुक समय बाद आ बन्ने विद्युत ध्रुव आजे धातुना सळिया छे जिंक धातु अने कॉपर धातु ए बन्ने सळियाने विद्युत ध्रुव कहेवाय। आ बन्ने विद्युत ध्रुवोने बहार काढीने एने साफ करीने फरीथी वजन करवामां आवे छे तो एवी खबर पड़े छे के जिंक धातुनो सळियाना वजनमां घटाड़ो थाय छे अने कॉपर धातुना सळियाना वजनमां वधारो थाय छे। मित्रों खास याद राखजो, अवलोकन करीए छे त्यारे शुं माहिती मळे छे तो के समय जता जिंक धातुना सळियाना वजनमां शुं थाय छे घटाड़ो, समय जता कॉपर धातुना सळियाना वजनमां शुं थाय छे वधारो। आना ઉપરથી એવું નક્કી થયું કે આવું થવા પાછળનું કારણ વિદ્યુત રાસાયણિક કોષમાં રેડોક્સ પ્રક્રિયા થાય છે। કેવી? રેડોક્સ। એટલે યાદ રાખજો વિદ્યુત રાસાયણિક કોષમાં રેડોક્સ પ્રક્રિયા
થાય છે. આવું ક્યારે થાય? તો કે અહીંયા પ્રક્રિયા દરમિયાન ઝીંક ધાતુના વજન, ઝીંક ધાતુના સળિયાના વજનમાં ઘટાડો થાય છે. એનો મતલબ એવો થાય કે અહીંયા કોઈ પ્રક્રિયા થાય છે અને ઝીંકમાંથી ZN પ્લસ ટુ, ઝીંકમાંથી ZN પ્લસ ટુ આયન મુક્ત થાય છે જે દ્રાવણમાં ભળે છે. એટલે કહેવાય ને કે આ ઝેડએનમાંથી ઝેડએન પ્લસ ટુ દ્રાવણમાં ભળે એટલે આ સળિયો ખવાઈ જાય, ખવાઈ જાય એટલે એનું વજન ઘટે, ખબર પડે છે. ચલો, ઝીંકમાંથી ઝેડએન પ્લસ ટુ ક્યારે બને? ઓક્સિડેશન પ્રક્રિયા થાય ત્યારે, બરાબર છે. તો અહીંયા અહીંયા ઝીંકનું શું થયું? ઓક્સિડેશન, ઝેડએન પ્લસ ટુ. કેટલા ઇલેક્ટ્રોન મુક્ત કરશે? ઓક્સિડેશન અંકમાં બેનો વધારો થયો તો બે ઇલેક્ટ્રોન મુક્ત થાય. આ ઇલેક્ટ્રોન આ ઝીંકના સળિયાને મળે એટલે એટલે આ જે વિદ્યુતધ્રુવ છે એને નેગેટિવ ઇલેક્ટ્રોડ કહેવાય, બરાબર છે. ઝેડએન પ્લસ ટુ દ્રાવણમાં છૂટો પડે, બે ઇલેક્ટ્રોન મુક્ત થાય, આ સપાટીને મળે એટલે એ નેગેટિવ ધ્રુવ લીધો આપણે. વિદ્યુત રાસાયણિક કોષમાં જે ધ્રુવ પર ઓક્સિડેશન પ્રક્રિયા થાય એને એનોડ કહેવાય. અત્યારે અહીંયા ધાતુના સળિયા ઉપર ઓક્સિડેશન ક્રિયા થાય એટલે એને આપણે એનોડ કીધો, ને એનોડ કેવો લેવાનો વિદ્યુત રાસાયણિક કોષમાં? નેગેટિવ. ઓકે, ચલો, બે ઇલેક્ટ્રોન મુક્ત થયા. બે ઇલેક્ટ્રોન મિત્રો, ઇલેક્ટ્રોનનું વહન આ જે તીરની દિશા છે એ ઇલેક્ટ્રોનના વહનની દિશા બતાવેલી છે, યાદ રાખજો, બરાબર. આ બે ઇલેક્ટ્રોન છે એ કોપરના સળિયા તરફ જાય અને એ કોપરના સળિયા પરથી એ બે ઇલેક્ટ્રોન છે એ દ્રાવણમાંના સીયુ પ્લસ ટુનું રિડક્શન કરે, દ્રાવણમાંના સીયુ પ્લસ ટુનું રિડક્શન કરે એટલે કોપર ધાતુ બને. ઇ કોપર ધાતુ, એકચ્યુઅલી અહીંયા સીયુ એસઓ ફોરમાં સીયુ પ્લસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ હોય તો એ સીયુ પ્લસ ટુનું રિડક્શન થાય અને એ કોપરના સળિયા ઉપર અહીંયા જમા થાય, કોપર એટલે આ સળિયાનું વજન વધે, ખબર પડે. કોષમાં શું થયું? ઝીંકના સળિયાનું વજન પહેલાં આપણે કરેલું હતું, કોપરના સળિયાનું વજન પણ આપણે કરેલું હતું. તો અમુક સમય બાદ કોષ ફરીથી અવલોકન કર્યું તો ખબર પડી કે ઝીંકના સળિયાના વજનમાં ઘટાડો થયો, કોપરના સળિયાના વજનમાં વધારો થયો. મિત્રો, વિદ્યુત રાસાયણિક કોષમાં જે ધ્રુવ પર રિડક્શન પ્રક્રિયા થાય એને કેથોડ કહેવાય અને કેથોડને ધન ધ્રુવ તરીકે દર્શાવાય. ખાસ યાદ રાખજો, વિદ્યુત રાસાયણિક કોષમાં, વિદ્યુત વિભાજન કોષમાં એનોડ અને કેથોડનો સિમ્બોલ બદલાઈ જાય, યાદ રાખજો. કેમ બદલાઈ આપણે પછી ભણશું, અત્યારે ખાસ યાદ રાખજો કે વિદ્યુત રાસાયણિક કોષમાં એનોડ નેગેટિવ ધ્રુવ હોય અને કેથોડ પોઝિટિવ ધ્રુવ હોય, ખબર પડે છે, ખબર પડે છે. ઓકે, હવે મારી વાત ખાસ ધ્યાનથી સાંભળજો સાહેબ. આવું તો થતું હતું, વિદ્યુત જનરેટ થયો તો આ જે યુ આકારની કાચની નળી છે એનું અહીંયા કામ શું છે? હું કામ નાખો અહીંયા, એનું એક રીઝન છે, એ હમણાં સાહેબ તમને સમજાવશે. ચલો, એટલી ખબર પડી. એટલે આ ઓક્સિડેશન કયા ધ્રુવ પર થતી પ્રક્રિયા છે? એનોડ. એનોડ કેવો ધ્રુવ? નેગેટિવ. કેથોડ પોઝિટિવ. ત્યાં રિડક્શન પ્રક્રિયા થાય, ત્યાં આવી પ્રક્રિયા થાય એટલે આખા કોષમાં સંપૂર્ણ પ્રક્રિયા આવી થાય. ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાનો સરવાળો કરો તો રેડોક્સ પ્રક્રિયા બને. બંને બાજુ ઇલેક્ટ્રોન સંખ્યા સરખી છે એટલે સીધો સરવાળો થઈ જશે. ડાબી ડાબી બાજુનો સરવાળો કરવાનો, જમણી જમણી બાજુનો સરવાળો કરવાનો. ઓકે, તો આ પ્રક્રિયા આખી કમ્પ્લીટલી થશે, ખબર પડી દોસ્તો. હવે સાંભળજો, પાત્ર એમાં શું થયું? ઝેડએનમાંથી ઝેડએન પ્લસ ટુ દ્રાવણમાં ગયો, દ્રાવણમાં જશે, ઝેડએન પ્લસ ટુ બનશે, બનશે બનશે બનશે. તો પાત્ર એ છે એ ધન વીજભારિત બનશે કારણ કે એમાં ઝેડએન પ્લસ ટુ આયનની સાંદ્રતા વધતી જાય છે. પાત્ર બીમાં સીયુ પ્લસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ હતો, એમાં સીયુ પ્લસ ટુનું રિડક્શન થયું ને કોપર ધાતુ બનવા મળી. તો સીયુ પ્લસ ટુ ઘટો ઇટ મીન્સ અલ્ટિમેટલી કોઈ આયન વધશે, એસઓ ફોર માઇનસ ટુ એટલે પાત્ર બીમાં એસઓ ફોર માઇનસ ટુ આયનની સાંદ્રતા વધે એટલે એ ઋણ વીજભારિત બને.
હવે અહીંયા આ પાત્ર ધન વીજ ભારિત હોય અને આ પાત્ર ઋણ વીજ ભારિત હોય તો આવું થાય તો કોષની પ્રક્રિયા અટકી જાય। એટલે કોષની પ્રક્રિયા ચાલુ રાખવા માટે બંને પાત્રોના દ્રાવણોને એકબીજાના સંપર્કમાં રાખવા માટે અને વિદ્યુત રાસાયણિક કોષને તટસ્થ કરવા માટે આપણે અહીંયા વચ્ચે શું જોડ્યું છે? ક્ષાર સેતુ। ખબર પડી? તો ક્ષાર સેતુના કામ શું? ક્ષાર સેતુના કામ શું? પહેલો વિદ્યુત રાસાયણિક કોષમાં વપરાતા બંને પાત્રોમાં રહેલા દ્રાવણોને એકબીજાના સંપર્કમાં લાવવા માટે ક્ષાર સેતુ વપરાય છે। બરાબર? અહીંયા હું લખી દઉં છું ક્ષાર સેતુનો ઉપયોગ। બીજું કામ શું? તો કે બંને પાત્રમાં રહેલા દ્રાવણોને એકબીજાના સંપર્કમાં રાખે। બીજું વાત, કોષને વિદ્યુતીય રીતે તટસ્થતા, કોષને વિદ્યુતીય રીતે તટસ્થ કરવા માટે ક્ષાર સેતુ વપરાય છે। ખબર પડે છે? ઓકે, ક્ષાર સેતુની રચના, ક્ષાર સેતુની રચના મિત્રો, અત્યારે આપણે યુ આકારની કાચની નળી લીધી છે। કેટલીક વખત ક્ષાર સેતુમાં સ્પોન્જી ટાઈપનું મટીરિયલ વાપરવામાં આવે છે, સ્પંજ, પોરસ મટીરિયલ, કે જેમાં યોગ્ય ક્ષારનું દ્રાવણ ભીંજવેલું હોય છે। બરાબર છે? અથવા કેટલીક વખત તો ફિલ્ટર પેપરનો પણ યુઝ કરવામાં આવે છે। અત્યારે આપણે લીધી છે યુ આકારની કાચની નળી જેમાં યોગ્ય ક્ષારનું દ્રાવણ। પહેલી વાત, ક્ષાર સેતુમાં કેવા દ્રાવણ ભરાય, બહુ મહત્વનો પ્રશ્ન છે। બરાબર છે? જીમેન માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ યાદ રાખજો। સાચું વિધાન પસંદ કરો કે ખોટું વિધાન પસંદ કરો, એ પ્રકારના ક્વેશ્ચન પૂછાય કે સોલ્ટ બ્રિજમાં કેવા પ્રકારના દ્રાવણ ભરી શકાય। પહેલી વાત, ક્ષાર સેતુમાં સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ, પ્રબળ વિદ્યુત વિભાજનના દ્રાવણ વપરાય, પ્રબળ વિદ્યુત વિભાજ્ય ના દ્રાવણ વપરાય તો શું સાહેબ? કોઈ પણ પ્રબળ વિદ્યુત વિભાજ્ય લઈ લેવાનો? નહીં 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 નહીં, ખાસ યાદ રાખજો, પ્રબળ વિદ્યુત વિભાજ્ય, પણ એવા પ્રબળ વિદ્યુત વિભાજ્ય લેવાના કે જેમાં ધન આયન અને ઋણ આયનની આયોનિક મોબિલિટી, આયોનીય વહનશીલતા સરખી હોય। બરાબર છે? એટલે ક્ષારમાં રહેલા આયનોની આયોનીય મોબિલિટી સમાન હોવી જોઈએ। બરાબર છે? જનરલી ક્ષાર સેતુમાં કેવા દ્રાવણ વપરાય? તો કે NaCl, KCl, KNO3, એમોનિયમ નાઇટ્રેટ, આવા દ્રાવણો વપરાય। પણ આની પણ ચોક્કસ કન્ડિશન છે કે મન ફાવે ત્યારે NaCl ને મન ફાવે ત્યારે KCl એવા દ્રાવણો વપરાય નહીં। બરાબર છે? જ્યારે અહીંયા AgNO3નું દ્રાવણ વાપરવું હોય ત્યારે આપણે અહીંયા NaCl કે KCl જેવા સ્ટ્રોંગ ઇલેક્ટ્રોલાઇટ વાપરી શકીએ નહીં, કારણ કે ત્યારે તે AgCl નો ઉપક્ષેપણ કરી નાખે। એક વસ્તુ ખાસ યાદ રાખજો, અને બીજી વસ્તુ કે આ ક્ષાર સેતુમાં જે દ્રાવણ બનાવેલું હોય, દ્રાવણ જે ભરેલું હોય, એ દ્રાવણ બનાવવા માટે અગર જેલનો ઉપયોગ થાય। બરાબર? ક્ષાર સેતુ માં ભરવામાં આવતા દ્રાવણ બનાવવા માટે અગર નો ઉપયોગ થાય। ઓકે, તો આ વાત કરી આપણે ક્ષાર સેતુની। હવે કમ્પ્લીટ આમાં MCQ કયા લેવલના પૂછાય છે અને કઈ રીતે પૂછાય છે? તો કેટલીક વખત એમ પૂછે કે વિદ્યુત રાસાયણિક કોષમાં
ઇલેક્ટ્રોનનું વહન કઈ દિશામાં થાય? તો ખાસ યાદ રાખજો, ઇલેક્ટ્રોનનું વહન એનોડથી કેથોડ તરફ થાય, ઇલેક્ટ્રોનનું વહન. પણ વિદ્યુત પ્રવાહ પૂછે તો વિદ્યુત પ્રવાહ ઇલેક્ટ્રોનના વહનની દિશાથી વિરુદ્ધ હોય. તો ઇલેક્ટ્રોનનું વહન જો એનોડથી કેથોડ તરફ થતું હોય તો વિદ્યુત પ્રવાહનું વહન કેથોડથી એનોડ તરફ બાહ્ય પરિપથમાં થાય, બરાબર છે? એટલે વિદ્યુત રાસાયણિક કોષમાં ઇલેક્ટ્રોનનું વહન ક્યાંથી ક્યાંનું થાય? એનોડથી કેથોડ. બાહ્ય પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન ક્યાંથી ક્યાંનું થાય? ઇલેક્ટ્રોનની દિશાથી વિરુદ્ધ, એટલે કેથોડથી એનોડ તરફ થાય, બરાબર છે? ઓકે, ત્યારબાદ પ્રમાણિત વિદ્યુત રાસાયણિક કોષ કોને કહેવાય? જો આ કોષ આપણે 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ઉપયોગમાં લેતા હોઈએ, અહીંયા જે દ્રાવણ વપરાય છે 1 મોલર છે, કોઈ વાયુ નથી, બરાબર છે? તો હાલમાં 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાને આ કોષને આપણે પ્રમાણિત ડેનિયલ કોષ કહી શકીએ. ઓકે, આ જ કોષને ગેલ્વેનિક કોષ અથવા વોલ્ટેઇક કોષ પણ કહેવાય. એટલે તમને એક્ઝામમાં ગેલ્વેનિક કોષ કે વોલ્ટેઇક કોષ પૂછવામાં આવે તો તમારે આ જ છાપી દેવાનું, બરાબર છે? પ્રમાણિત ડેનિયલ કોષનો પ્રમાણિત કોષ પોટેન્શિયલ 1.1 વોલ્ટ છે, જે આપણે પછી જોઈશું. પ્રમાણિત કોષ પોટેન્શિયલને E0 સેલ વડે દર્શાવાય. ડેનિયલ કોષનો પ્રમાણિત કોષ પોટેન્શિયલ 1.1 વોલ્ટ છે. આ કોના માટે છે? ડેનિયલ કોષ માટે. ડેનિયલ કોષ, જોજો, બધા કોષને ડેનિયલ કોષ ના કહેવાય. આકૃતિમાં જે દર્શાવેલો છે એ પ્રમાણિત ડેનિયલ કોષ છે. 1 મોલર ઝીંક સલ્ફેટ, ઝીંકનો સળિયો, 1 મોલર કોપર સલ્ફેટ, કોપરનો સળિયો, એના દ્વારા બનાવેલા કોષને ડેનિયલ કોષ કહેવાય. પછી એક પાત્રમાં લીધો હોય ઝીંક સલ્ફેટ, ઝીંકનો સળિયો, અને બીજા પાત્રમાં લીધો હોય AgNO3, એજીનો સળિયો, અને પછી આપણે આ સર્કિટ બનાવેલી હોય તો એને ડેનિયલ કોષ કહેવાય નહીં. ખાસ યાદ રાખજો. હા, એને વોલ્ટેઇક કોષ કે ગેલ્વેનિક કોષ કહેવાય, પણ એને ડેનિયલ કોષ કહેવાય નહીં. તો ડેનિયલ કોષ પૂછે તો ખાસ યાદ રાખજો, આ જ લખવાનું. આવા તો હું તમને અનેક પ્રકારના વિદ્યુત રાસાયણિક કોષ કઈ રીતે બનાવવા એ હું તમને શીખવાડીશ, પણ આ એક પર્ટિક્યુલર આપણે જે બનાવ્યો એને કહેવાય ડેનિયલ કોષ, બરાબર છે? આવા અનેક કોષ આપણે બનાવશું, બરાબર. જોઈ લો હજી એક વખત શું કર્યું. 1 મોલર ઝીંક સલ્ફેટ, ઝીંકનો સળિયો, ચોક્કસ વજન કરેલો. 1 મોલર કોપર સલ્ફેટ, કોપરનો સળિયો, એ બંનેને કોપરના તાર વડે ગેલ્વેનોમીટર કે એમિનેટર દ્વારા જોડી દીધા. વચ્ચે એક ક્ષાર સેતુનું દ્રાવણ. અમુક સમય બાદ અવલોકન કર્યું, ખબર પડી ઝીંકના સળિયાના વજનમાં ઘટાડો થયો, કોપરના સળિયાના વજનમાં વધારો થયો. આવું કેમ થયું? તો કે એમાં રેડોક્સ પ્રક્રિયા થાય. ઝીંકમાંથી Zn+2 બને, 2 ઇલેક્ટ્રોન મુક્ત થાય, ઝીંકની સપાટીને મળે, એટલે નેગેટિવ ધ્રુવ. ત્યારબાદ ઈ ઇલેક્ટ્રોન કોપરના તાર મારફતે કોપર ધાતુના સળિયા પાસે જાય, એ દ્રાવણમાંના Cu+2 મેળવે, ત્યાં એનું રિડક્શન થાય, એટલે કોપર ધાતુ બને, એટલે આ સળિયાનું વજન વધે, આનું વજન ઘટે. વિદ્યુત પ્રવાહ એનોડ કેથોડથી એનોડ. ગેલ્વેનોમીટરનું કામ શું? ગેલ્વેનોમીટર વિદ્યુત પ્રવાહની દિશા નક્કી કરે, બરાબર છે? અને વિદ્યુત પ્રવાહની દિશા અને માપન બંને કરવું હોય તો અહીંયા એમીટર લગાડવામાં આવે. ત્યારબાદ આ યુ આકારની જે કાચની નળી દેખાય છે, ઊંધી લટકાવેલી છે, એનું કામ શું? એને શું કહેવાય? ક્ષાર સેતુ. કેવા દ્રાવણ ભરાય? ગમે એવા ભરાય નહીં, પ્રબળ વિદ્યુત વિભાજ્ય. બધા પ્રબળ વિદ્યુત વિભાજ્ય, જે પ્રબળ વિદ્યુત વિભાજ્યના આયનોની વહનશીલતા સરખી હોય એવા. એવાય તે ગમે ત્યારે, એવાય નહીં. દ્રાવણ જોવાના આ પાત્ર એમાં પાત્ર બીમાં તમે જે દ્રાવણ ભેરા છે એ દ્રાવણ ક્ષાર સેતુના દ્રાવણારે પ્રક્રિયા કરીને અવક્ષેપન પામી જતું હોય તો એવા દ્રાવણ ભરાય નહીં. ફોર એક્ઝામ્પલ, અહીંયા બેમાંથી એક પાત્રમાં AgNO3 હોય અને અહીંયા આપણે KCl નાખીએ, તો AgNO3 અને KCl CL ને AgNO3 Ag પ્રક્રિયા કરીને AgCl અવક્ષેપ બનાવે, તો એવું દ્રાવણ ક્ષાર સેતુમાં ભરી શકાય નહીં, બરાબર છે? ત્યારબાદ ક્ષાર સેતુમાં દ્રાવણ બનાવવા માટે આ એકચ્યુઅલી અહીંયા છે ને
આ સંતૃપ્ત દ્રાવણ જેવું હોય અને એ દ્રાવણ બનાવવા માટે અહીંયા જેલી ટાઈપનું મટીરિયલ અગર અગરનું વપરાય, ક્ષાર સેતુનું દ્રાવણ અગર અગરમાં બનાવવામાં આવે. ક્ષાર સેતુ કાચની નળી હોય એવું ન હોય, ક્ષાર સેતુ તરીકે પોરસ મટીરિયલ પણ વાપરી શકો, બરાબર છે. ઓકે, તો ત્યારબાદ આકૃતિમાં જે દર્શાવેલો કોષ છે એ પ્રમાણિત ડેનિયલ કોષ છે અને એનો પ્રમાણિત કોષ પોટેન્શિયલ 1.1 વોલ્ટ છે. કમ્પ્લીટ કરી નાખો જો.